Right, so in the last lecture we were completed aphorism number 49 and we discussed similar diseases. And now we starting with the very new topic which is called happy-go-lucky operation. Happy-go-lucky operation. Firstly, what is that mean? happy-go-lucky operation જે છે એનો મેઇનલી મિનિંગ એવો થાય છે હેપીલી અનવેરીડ. મતલબ હેપીલી અનવરીડ છે. ઇટ મીન્સ કે આપણે એવું જોતા હોય કે કોઈ ખરાબ કામ થઈ ગયું હોય અથવા એની જાણે તો આપણે શું વિચારીએ કે નસીબ ઉપર હશે, નિયતિ હશે કે જેથી થઈ ગયું. ઇટ મીન્સ કે અમુક બાબતમાં હેપીલી અનવેરીડ રહેવું ઇટ ઇઝ અ વેલિડ. બટ ઇન હોમિયોપેથિક સિસ્ટમ કે જે નેચરલી ક્યોર કરવાની વાત છે સિમિલર ડિઝીઝ થ્રુ, તો એમાં આપણે અનવેરીડ રહીએ હેપીલી, કે આપણે બધું લક ઉપર છોડી દઈએ. હેપી ગો લકી ઇટ મીન્સ કે બધું લક ઉપર છોડી દીધું. જે કોઈ પણ પર્સનમાં ડિઝીઝ પ્રોડ્યુસ થયો છે તો એને ક્યોર કરવાને બદલે રાધર એની મોડ ઓફ ટ્રીટમેન્ટ એને લક ઉપર છોડી દીધું કે હવે આ લક ઉપર છે, એને સારું થવું હોય તો થાય. બટ ઇટ ઇઝ અ વેરી કેરલેસનેસ, અને કેરલેસનેસ બતાવે છે. અને ડૉક્ટર હનીમેન સર છે એ હેપી-ગો-લકી ઓપરેશન વિશે શું કહે છે તો કે ધ એક્શન ઓફ નેચર ઇન ક્યોરિંગ ધ ડિઝીઝ ઇઝ ધ હેપી-ગો-લકી ઓપરેશન. ધ એક્શન ઓફ ધ નેચરલ ડિઝીઝ ઇઝ ક્યોરિંગ ધ સિમિલર ડિઝીઝીસ વિચ ઇઝ કોલ્ડ એઝ હેપી-ગો-લકી ઓપરેશન. ઇટ મીન્સ કે જ્યારે નેચર જે છે, આપણે જોયું હતું કે નેચર છે ઇટ સેલ્ફ ક્યોર કરવાની કેપેસિટી છે, બટ એ કેપેસિટીમાં જોઈએ તો એ બધું લક ઉપર જોઈએ તો એ અનવેલિડ છે, કેરલેસનેસ બતાવે છે અબાઉટ ફિઝિશિયન. સો મેઇનલી એનો મિનિંગ છે હેપીલી અનવરીડ. એને કોઈ ચિંતા નથી, ફિઝિશિયનને કોઈ ચિંતા નથી એના ક્યોર કરવા બાબતે, બટ એને લક ઉપર છોડી દીધું. સો વિચ ઇઝ કોલ્ડ હેપી-ગો-લકી ઓપરેશન. અને ડૉક્ટર હનીમેન સર પણ એ જ કહે છે કે જે નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થયો છે અને એ જે ક્યોર કરવાની પ્રોસેસ છે આર્ટિફિશિયલ મેડિસિન થ્રુ, આર્ટિફિશિયલ મોડિફિક એજન્ટ થ્રુ, તો એને ક્યોર કરવાને બદલે કોઈ નેચરલ ડિઝીઝ આવશે ઇટ સેલ્ફ અને એને ક્યોર કરશે. આપણે સિમિલર ડિઝીઝમાં જોયું હતું કે કોઈ નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થયો છે. ઇન ધ સિમિલર ડિઝીઝ, બે સિમિલર ડિઝીઝ જ્યારે મીટ થશે ત્યારે શું પ્રોડ્યુસ થાય, એમાં આપણે જોયું હતું કે જ્યારે કોઈ નેચરલ ડિઝીઝ છે વીકર હશે અને જો સ્ટ્રોંગર આવશે તો એની હિલેટ પરમેનન્ટલી થઈ જશે. બટ અહીંયા છે કોઈ એક એમાં શું હતું કે હોમિયોપેથિક મેડિસિનની વાત હતી કે જ્યારે હોમિયોપેથિક મેડિસિન આપશું, આર્ટિફિશિયલ મોડિફિક એજન્ટ આપશું, પછી આ પ્રોસેસ થાય. બટ અહીં હેપી-ગો-લકી ઓપરેશનમાં ઓપરેશન ઇટ મીન્સ ઇટ ઇઝ અ પ્રોસેસ. એક પ્રોસેસ છે કે જેમાં એક નેચરલ ડિઝીઝ ઓલરેડી પ્રેઝન્ટ છે ઇન ધ બોડી, ઇન ધ મટીરિયલ ઓર્ગેનિઝમ, એન્ડ અનધર નેચરલ ડિઝીઝ, નોટ આર્ટિફિશિયલ ડિઝીઝ બટ નેચરલ ડિઝીઝ ઇટ સેલ્ફ પ્રોડ્યુસ થશે. તો આના ચાન્સીસ તો બહુ ઓછા છે. આપણે લાસ્ટ ટાઈમ ડિસ્કસ થયેલું કે આના ચાન્સીસ બહુ ઓછા છે. એ આવે પણ ખરા, ન પણ આવે. અને એમાં બી જે ક્યોર કરવાનો છે, જે નેચર ડિઝીઝ ઓલરેડી પ્રેઝન્ટ છે, તો એમાં શું તો કે સ્લાઇટલી સ્ટ્રોંગર હોવો જોઈએ. એ પણ આપણે ડિસ્કસ થયું કે કોઈ પણ નેચરલ ડિઝીઝને રિમૂવ કરવા માટે, ઇન્હિલેટ કરવા માટે, ક્યોર કરવા માટે થોડો સ્ટ્રોંગર, એનાથી સ્ટ્રોંગર ડિઝીઝ જોઈએ અને એ પણ સિમિલર હોવો જોઈએ. તો આવી કંઈક હોમિયોપેથિક ક્યોરમાં વાત થઈ હતી. અહીંયા પણ એવું જ છે કે કોઈ એક નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થયો છે અને કોઈ બીજો નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થશે એની મેળ, એની જે પ્રોસેસ જે થાય છે, તો આ જે પ્રોસેસ છે એક નેચરલ ડિઝીઝની બીજા નેચરલ ડિઝીઝ થ્રુ ક્યોર થવાની, તો આ એક લક ઉપર છોડી દેવાની વાત છે. આપણે કોઈ પણ મોડ ઓફ ટ્રીટમેન્ટ અથવા તો આપણે જોઈએ કે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ, એમાં એને ક્યોર કરવાને બદલે હોમિયોપેથિક સિસ્ટમ થ્રુ એને લક ઉપર છોડી દીધું કે હવે જે થવું હોય થાય, કોઈ પણ ડિઝીઝનું અથવા તો કોઈ પણ પર્સનનું. તો આ કેરલેસનેસની વાત છે અહીંયા. તો ડૉક્ટર હનીમેન સર અહીંયા એ જ વાત કરે છે. તો એ એઝ હેપી-ગો-લકી ઓપરેશન, આ હેપીલી અનવેરીડ, આ હેપીલી કેરલેસનેસની વાત છે. તો જનરલી આ જે છે આ હેપી-ગો-લકી ઓપરેશન એ એફોરિઝમ નંબર 50 and 51માં ડિસ્કસ કરેલું છે હેપી-ગો-લકી ઓપરેશનનું. બીજું આપણે જોઈએ કે ઇઝ ઇટ હેપી-ગો-લકી ઓપરેશન ઇઝ ગુડ? નેવર, ઇટ ઇઝ નોટ અ ગુડ એટ ઓલ. વાય? તો એના સમ રીઝન્સ છે કે એ આર વેરી ડેન્જરસ.
વેરી ડેન્જરસ છે, કારણ કે જે સિમિલર ડિઝીઝ પ્રોડ્યુસ થાય છે તો એ જે સિમિલર ડિઝીઝ સપોઝ કોઈ સ્મોલ પોક્સ ઓર ઇચ લાઈક લોંગ સ્ટેન્ડિંગ છે, કોઈ ક્રોનિક ડિઝીઝ છે, તો એને ક્યોર કરવા માટે ફરીથી એ સ્મોલ પોક્સ ઓર ઇચ હોવા જોઈએ કે જેના એનાથી પણ સ્ટ્રોંગર હશે. તો જે રિમૂવ કરવાનો છે નેચરલ ડિઝીઝને, લાઈક સ્મોલ પોક્સ પ્રોડ્યુસ થયો છે તો એના સિમિલરમાં સ્મોલ પોક્સ હોવો જોઈએ. તો ઇટ ઇઝ અ વેરી ડેન્જરસ, જે પ્રોડ્યુસ થયો છે એનાથી પણ ડેન્જરસ હશે. આ નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થાય છે એની વાત છે, હોમિયોપેથિક ટ્રીટમેન્ટની વાત નથી. બીજું શું છે તો કે ધેર ઇઝ અ સ્કારસિટી ઓફ સિમિલર નેચરલ ડિઝીઝ, એટલે શું તો કે શોર્ટેજ છે. આ બધા જ સિમિલર નેચરલ ડિઝીઝ એ પ્રેઝન્ટ ના પણ હોય ઇન ધ એન્વાયરમેન્ટમાં. એવું પણ હોય છે કે જ્યારે બીજું શું છે તો કે જે નેચરલ ડિઝીઝ છે એ નેચરલ ડિઝીઝીસ આર અનસર્ટેન, ધેર ઇઝ અ નોટ નોન. અમુક જે સિમિલર ડિઝીઝ છે એ નોટ નોન હોય, એની પરફેક્ટ મિકેનિઝમ પણ ના ખબર હોય, તો એ કઈ રીતે ક્યોર થઈ શકે, તો આ બધાના ડ્રોબેક છે. એન્ડ કોઈ સમ પીપલ, એટલે ઇન સમ પીપલ સમ ડિઝીઝીસ આર નોટ ફાઉન્ડ, એટલે કોઈ પર્સન છે, સમ પીપલ છે, તો એમાં જે નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થાય છે તો એ ના પણ જોવા મળે, અમુક ટાઈપના નેચરલ ડિઝીઝ ના જોવા મળે. બીજું નેચરલ ડિઝીઝ છે ડેન્જરસ તો છે. ઇવન જે નેચરલ ડિઝીઝ જે પ્રોડ્યુસ થયો છે ઇન સેકન્ડ ટાઈમ, જે ઓલ્ડ હતો એને ક્યોર કરવા માટે, તો ઇટ સેલ્ફ રિક્વાયર છે, ઇટ સેલ્ફ એના રિમૂવલ માટે ટ્રીટમેન્ટની જરૂર પડશે. ક્યાં તો કે જે નેચરલ ડિઝીઝ પછીથી આવ્યો છે, આફ્ટર ધેટ. તો જે નેચરલ થ્રુ પ્રોડ્યુસ થયો છે આફ્ટર ધેટ, જે નેચરલ ડિઝીઝ હતો એને ક્યોર કરવા માટે જે બીજો નેચરલ ડિઝીઝ આવ્યો છે, તો ઇટ સેલ્ફ ઇટ રિક્વાયર્સ અ ટ્રીટમેન્ટ. બટ હાઉ હોમિયોપેથિક ક્યોર ટેક પ્લેસ, આપણે જોયું 26-29 એફોરિઝમમાં ડિસ્કશન કરેલું કે ઇટ સેલ્ફ જે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ આપી દીધી, હોમિયોપેથિક મેડિસિન છે આર્ટિફિશિયલ મોડિફિક એજન્ટ, તો એના ક્યોર માટે ફરીથી કોઈ ટ્રીટમેન્ટ નથી આપવી પડતી, કારણ કે એનો ડોઝ ફિઝિશિયનના હેન્ડમાં છે, એનો ડોઝ ફિઝિશિયનના હાથમાં છે. એને જેવી રીતે ડોઝ આપવો હશે, જેવી રીતની પોટેન્સી સસેપ્ટેબિલિટી ઉપર જેવી પોટેન્સી હશે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપશે, તો ઇટ સેલ્ફ પછી જે વાઇટલ ફોર્સ છે એ રિએક્ટ કરશે. આપણે ડિસ્કસ થયેલું જ છે. તો બસ અહીંયા એ જ વાત છે કે વોટ ઇઝ હેપી-ગો-લકી ઓપરેશન. હેપી-ગો-લકી ઓપરેશન એટલે કોઈ પણ નેચરલ ડિઝીઝ પ્રોડ્યુસ થયો છે તો એને લક ઉપર છોડી દેવાની વાત છે, કે હવે એને લક ઉપર છોડી દો અને ક્યોર થવું હોય તો થશે, અને કેટલા ટાઈમમાં થશે વી ડોન્ટ નો. સો ઇટ ઇઝ અ વેરી ડેન્જરસ એન્ડ હાઝાર્ડિયસ મેથડ કે આ નેચરલ ડિઝીઝની છે. And what is the conclusion? આપણે conclusion શું કાઢીએ આનું? So it is a crude nature is incapable of achieving a highest ideal of cure. ક્રૂડ નેચર છે તો જે હાઈએસ્ટ આઇડિયલ ઓફ ક્યોર છે, આપણે હાઈએસ્ટ આઇડિયલ ઓફ ક્યોર જોઈને ધ સેકન્ડ એફોરિઝમ, ધ હાઈએસ્ટ આઇડિયલ ઓફ ક્યોર ઇઝ રેપિડ, જેન્ટલ એન્ડ પરમેનન્ટ. તો આવું જે ક્યોર છે એ ના પણ થઈ શકે. તો એન્ડ અંડર ઓલ સર્કમસ્ટન્સીસ ઇન ઓલ ડિઝીઝીસ, કોઈ પણ સર્કમસ્ટન્સીસમાં અને કોઈ પણ ડિઝીઝમાં આવું ના પણ થાય. અમુક ડિઝીઝ પ્રોડ્યુસ થાય, અમુકની સસેપ્ટેબિલિટી હોય છે તો થઈ શકે, બાકી ના પણ થાય. બટ વી કાન્ટ એક્સપેક્ટ કે થાય. આપણે આની વેઇટ કરવો પડશે, એમાં ટાઈમ લાગશે, પછી જે સફરર હશે ને વધારે સફરિંગ પ્રોડ્યુસ થાય. સો હેપી-ગો-લકી ઓપરેશન આર નોટ ગુડ, બટ ઇટ ઇઝ અ વેરી બેડ થિંગ. And hence it is clear that happy-go-lucky operation of the nature are uncertain, hazardous and limited way of curing the sick. Yes, it is uncertain છે, hazardous છે, and very dangerous to the person to cure their sick. So it is not a good, it is a very bad thing.